નમસ્કાર, ગુજરાતી ન્યૂઝ 9 માં આપનું સ્વાગત છે। જોઈએ આજના સમાચાર। સુરત જિલ્લાનું ધોરણ 12 સાયન્સનું 77.53% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે। ગુજરાતમાં સૌથી વધુ A1 અને A2 ગ્રેડ સુરત શહેરના વિદ્યાર્થીઓએ મેળવ્યો છે। ત્યારે વિદ્યાર્થીઓએ તેમની સફળતાનો મંત્ર જણાવ્યો હતો। ત્યારે વરાછા સ્થિત તપોવન ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે। જાહેર થયેલા પરિણામમાં 2 વિદ્યાર્થીઓએ A1 ગ્રેડ પ્રાપ્ત કર્યો છે તથા 23 વિદ્યાર્થીઓએ A2 ગ્રેડ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે। શાળાના વિદ્યાર્થીઓ ગોહિલ પ્રાચી ગૌરાંગભાઈ 99.98 PI તથા અકબરી કર્તવ્ય મનસુખભાઈ 99.81 PR સાથે સમગ્ર શાળાનું નામ રોશન કર્યું છે। તપોવન શાળાનું કુલ પરિણામ 96.67 પ્રાપ્ત કર્યું છે। ઉલ્લેખનીય છે કે પ્રાચી ગોહિલના પિતા દરજી કામ કરીને પોતાની પુત્રીને અભ્યાસ કરાવી રહ્યા છે। મારું નામ ગોહિલ પ્રાચી ગૌરાંગભાઈ, 12th સાયન્સ તપોવનની વિદ્યાર્થી। કદાચ આટલી મોટી સફળતા પાછળ કોઈ હોય તો અમારી સ્કૂલના અથાગ પ્રયત્ન, અમારા ગુંજન સર, જરીવાલા સર, ઉપાસના મેમ, બાકી બધાની વ્યવસ્થા, મારી મહેનતને આગળ ધપાવી એની માટે બધાનો ખૂબ ખૂબ આભાર। કદાચ એમની વગર હું આટલી મોટી સફળતા ક્યારેય ન મેળવી શકત। મારે 12th સાયન્સમાં 94% છે। આગળ હું મારા કરિયરમાં ડૉક્ટર બનવા માંગુ છું। તમારું નામ? જોગાણી અર્ચના। તમારી સ્કૂલમાં કેવા પ્રકારનું પરિણામ? સારું એમ તો છે, પણ થોડાક વર્ષો કરતાં ઓછું છે કેમ કે કોરોના હતો એટલા માટે। બાકી તો બધું સારું છે રિઝલ્ટ। આ રિઝલ્ટને તમે કઈ રીતે જોઈએ? એમ તો સારું કહેવાય પણ વધારે તો નહીં, કેમ કે પહેલાં બધું સારું આવતું રિઝલ્ટ, અત્યારે થોડુંક કોરોના જેવું હતું એટલે ઓછું છે। આગળ જઈને શું કરવાનું? ડૉક્ટર MBBS। શિલ્છા વિધિ ભૂપેન્દ્રભાઈ, 85%। કેવું લાગે છે અને કેવી મહેનત? સર્ટિફિકેશન છે, સારા છે પર્સન્ટેજ। હું મારા પેરેન્ટ્સને તથા સ્કૂલને હું આનો શ્રેય આપવા માંગીશ। આપણે શું કરવા ઈચ્છો? આગળ હું એક ડૉક્ટર તેમજ એક સારી માણસ બનવા માગું છું, કારણ કે માણસને પર્સન્ટેજ આવે એમ કરતાં એની અંદર સંસ્કાર સારો હોય તે ખૂબ જ મહત્ત્વની વાત છે। મારું નામ મનસુખભાઈ ગોટી, શાળાની અંદર એઝ અ પ્રિન્સિપાલ તરીકેની કામગીરી અને મારી સાથે જયેશભાઈ ગણાત્રા વિજ્ઞાન પ્રવાહના HOD તરીકેની કામગીરી કરે છે। અમારી શાળાનું આજે જે SSC માર્ચ 2022નું વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ જાહેર થયું છે એની અંદર સમગ્ર સુરત શહેરની અંદર 45 વિદ્યાર્થીઓ A1 ગ્રેડ પ્રાપ્ત કર્યો। એમાં અમારી શાળાના 2 વિદ્યાર્થીઓ A1 ગ્રેડની અંદર છે અને 23 વિદ્યાર્થીઓ A2 ગ્રેડની અંદર છે। આ પરિણામ પ્રાપ્ત કરવા પાછળનો મુખ્ય શ્રેય સૌપ્રથમ શિક્ષક મિત્રોને આપું છું। શિક્ષક મિત્રોએ જે મહેનત કરાવી અને વિદ્યાર્થીઓ સાથે જે મહેનત કરી અને વાલીઓનો જ એટલો સાથ અને સહકાર, શાળાના સંચાલક મંડળે પણ અમને એટલો જ સહકાર આપ્યો અને આ પરિણામે આ સફળતા પ્રાપ્ત કરી છે। નારાજ થયેલા વિદ્યાર્થીઓને એક સંદેશો આપતો હતો કઈ રીતે? જે વિદ્યાર્થીઓ જે માર્ચ 2022ની અંદર પરીક્ષા લેવાની અને એની અંદર જે વિદ્યાર્થીઓ કદાચ અનુત્તીર્ણ થયા છે અથવા તો જે વિદ્યાર્થીઓ પોતાના ધારેલા કરતાં પરિણામ કરતાં ઓછું પરિણામ પ્રાપ્ત કર્યું છે, મારા વિદ્યાર્થીઓને એટલો જ સંદેશ છે કે આ આપણા જિંદગીની છેલ્લી પરીક્ષા નહોતી। આવનારા વર્ષોની અંદર પણ પરીક્ષાઓ લેવાશે, એની અંદર પણ આપ સારી એવી મહેનત કરી અને આપ સારી એવી સફળતાઓ પ્રાપ્ત કરશો એવી હાર્દિક શુભકામનાઓ। આજે શાળા પરિવાર તરફથી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ, તપોવન વિદ્યાલય તરફથી આપ સર્વે વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ। આપ ભવિષ્યની અંદર ખૂબ જ મોટા તબીબ ક્ષેત્રમાં આગળ વધો, ઇજનેરી ક્ષેત્રની અંદર આગળ વધી અને રાષ્ટ્રને ખૂબ જ સારા એવા શ્રેષ્ઠ નાગરિક આપવા માટેનું આ જે ભગીરથ કાર્ય છે શાળા પરિવાર દ્વારા થઈ રહ્યું છે। પુનઃ આજે જે વિદ્યાર્થીઓ સફળતા પ્રાપ્ત કરી છે એ બદલ શાળા પરિવાર આપ સર્વે વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવે છે। ઓલ ઓવર ગુજરાત બોર્ડનું ગુજરાતનું પરિણામ 72% જેવું રહ્યું છે, જે ખરેખર નિરાશાજનક પરિણામ છે સાયન્સના વિદ્યાર્થીઓ માટે। પણ આપણે સુરતના વિદ્યાર્થીઓ બહુ સારું પરિણામ મેળવ્યું છે, એના પણ આપણી શાળાના વિદ્યાર્થીઓ પણ ખૂબ સારો દેખાવ કરીને ખૂબ સારું પરિણામ મેળવ્યું છે। તો દરેક વિદ્યાર્થીઓને આપણે હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ અને શાળાના શિક્ષક મિત્રોને પણ હાર્દિક અભિનંદન આપવા પડે કે આ કપરા સમયમાં કોરોના જેવી પરિસ્થિતિ હતી, એમાં શિક્ષણ વિદ્યાર્થીઓનું ન બગડે એ પ્રમાણે ધ્યાન આપીને ખરેખર શિક્ષકોએ પણ ખૂબ સારી મહેનત કરી છે અને સાથે સાથે વાલીઓનો પણ ખૂબ સારો સપોર્ટ રહ્યો છે અને સંચાલક મિત્રોનો પણ ખૂબ સારો સપોર્ટ રહ્યો છે। એનાથી થકી જ અમે આ ધાર્યું પરિણામ મેળવવામાં સફળ રહ્યા છીએ।